શિયાળામાં ગરમા ગરમ ખીચું કોને ના ભાવે, અને તેમાં પણ ઘઉં અને ચોખાના લોટનું નહીં, પણ પાપડ ખારના ઉપયોગ વગર કેલ્શિયમ આયનયુક્ત બાજરીનું ખીચું. પણ ના, આજે કિચન સિરીઝમાં ફક્ત બાજરી જ નહીં, પણ સાથે ગુણોયુક્ત જુવાર અને મેથીનો ઉપયોગ કરી માત્ર 5 થી 7 મિનિટમાં બની જઈને તેવું એકદમ ચટપટું ખીચું બનાવશું, જે સ્વાદિષ્ટની સાથે એકદમ હેલ્ધી અને વળી વેઇટ લોસ માટે તો ઉપયોગી. અને જેને બાજરી કે જુવારના રોટલી ના ભાવતા હોય ને, અથવા ચાવવાની તકલીફ હોય ને, તેના માટે તો બેસ્ટ. બનાવવાની શરૂઆત. એક પોળા બાઉલમાં 2 ગ્લાસ ખાટી છાશ ઉમેરી દઈએ. છાશ ઉમેરાઈ ગયા પછી છાશમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. સાથે 2 ઝીણા સમારેલા લીલા મરચાં અને 1/2 ટીસ્પૂન આદુની પેસ્ટ પણ ઉમેરશું. તેની સાથે જ મેં અહીં 1/2 કપ જુવારનો લોટ અને 1/2 કપ બાજરીનો લોટ લીધો છે. તો તેમાંથી 1 ટીસ્પૂન જુવારનો લોટ અને 1 ટીસ્પૂન બાજરીનો લોટ છે ને, તે છાશમાં ઉમેરી દઈશું. હવે વિસ્કર વડે બધું વિસ્ક કરવાનું છે. તમને થશે કે ફક્ત આટલા લોટમાં ખીચું બનશે, પણ ના, હજી આપણે તો લીધેલો લોટ છે ને, તે 1/2 કપ જુવાર અને બાજરીનો બંને લોટ ઉપયોગ કરશું. તે એવી રીતે ઉમેરવાનો કે જેથી આ ખીચું છે ને, તે પરફેક્ટ અને ટેસ્ટફુલ બને. થોડું એવું વિસ્ક કરતા જુઓ, લોટના લમ્સ વગરનું છાશનું સહેજ એવું ઘાટું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો ખીચું બનાવવા માટે આ સમયે નોનસ્ટિક અથવા તો જાડા તળિયાવાળી કઢાઈ ગેસની લો ફ્લેમ પર રાખી દઈશું. તેમાં 2 ટીસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું. ગરમ થતા તેલમાં 1/2 ટીસ્પૂન અજમો ઉમેરવાનો છે. અજમાની સાથે જીરું ઉમેરવું હોય ને તો તે પણ ઉમેરી શકાય છે, પણ ફક્ત અજમો ઉમેરવાથી જુવાર બાજરીનું ખીચું છે ને, તે પચવામાં હળવું લાગે છે. વળી આ ખીચામાં અજમાની ફ્લેવર બહુ જ સરસ લાગે છે. માત્ર સહેજ એવું મિક્સ કરતાં હવે ગરમ તેલમાં અજમો શેકાવાની સુગંધ આવવા લાગી છે. એટલે આ સમયે તેમાં છાશનું મસાલા અને લોટવાળું મિશ્રણ છે ને, તે ઉમેરી દેવાનું છે. હવે ગેસની ફ્લેમ લો રાખતા તુરંત જ એક સાઈડ મિશ્રણને મિક્સ કરવાનું છે, જેથી મિશ્રણમાં છે ને, તે લમ્સ ના પડે. મિશ્રણમાં વઘાર ઉપર આવી જાય અને સહેજ ઉકળવાની શરૂઆત થાય ને, એટલે છાશનું આ બેટર છે ને, તેમાં લોટ ઉમેરેલો હોવાથી તે મિશ્રણ થોડું ઘાટું થવા લાગશે. બસ આ સમયે ઉકળતા મિશ્રણમાં 2 ટીસ્પૂન બાજરીનો લોટ અને 2 ટીસ્પૂન જુવારનો લોટ ઉમેરશું. અને વુડન સ્પેચ્યુલા વડે એક તરફ સતત મિક્સ કરશું, જેથી ઉમેરેલા લોટનો પણ લમ્સ ના પડે. અહીં તમારે મિક્સ કરવામાં વેલણનો ઉપયોગ કરવો હોય ને, તો તે પણ કરી શકાય છે. બધું થોડું એવું મિક્સ થઈ જાય ને, એટલે ફરી 1 ટીસ્પૂન બાજરીનો લોટ અને 1 ટીસ્પૂન જુવારનો લોટ ઉમેરી બધું મિક્સ કરશું. અહીં આ ખીચું બનાવવામાં ક્યારેય એકસાથે લોટ નહીં ઉમેરવાનો. આ રીતે થોડા પ્રમાણમાં લોટ ઉમેરતો જવાનો અને મિક્સ કરતો જવાનો. અહીં આ રીતે મિક્સ કરતાં ધીમે ધીમે કરી ટોટલ અડધો કપ જુવાર અને બાજરીનો એમ બંને લોટ મિક્સ કરી દીધા છે. અત્યારે મિશ્રણ થોડું સોફ્ટ લાગે છે, પણ મિશ્રણ જેમ જેમ ગેસની લો ફ્લેમ પર મિક્સ કરતા જઈશું ને, તેમ મિશ્રણ છે ને, તે ઘટ થતું જશે. પણ મેં આગળ કહ્યું ને તેમ, આજે તો આપણે જુવાર બાજરી મેથીનું ખીચું બનાવીએ છીએ. માટે આ સમયે 2 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી એટલે કે લીલી મેથીની સુકવણી હોય ને, તે ઉમેરી દઈશું.
અને ફરી એક વખત મિક્સ કરી લઈશું જેથી કસૂરી મેથી એકદમ સરસ મિક્સ થઈ જાય. અત્યારે લીલી મેથી પણ માર્કેટમાં બહુ સરસ આવે છે, પણ આ જુવાર બાજરીના ખીચામાં કસૂરી મેથીનો સ્વાદ અને સુગંધ બંને લીલી મેથીની ભાજી કરતાં વધારે સારો લાગે છે. બસ કસૂરી મેથી મિક્સ થઈ જાય ને એટલે હવે ઢાંકણ ઢાંકી માત્ર 2 થી 3 મિનિટ બનેલા ખીચાને બફાવા દઈશું, જેથી જુવાર બાજરીનું ખીચું છે ને તે અંદર સુધી બફાઈ જાય. ખીચું બફાતાને હવે 2 મિનિટ થઈ ગઈ છે અને ચારે તરફ ખીચાની એકદમ સરસ સુગંધ પણ આવવા લાગી છે. તો આ સમયે ઢાંકણ ખોલતા જુઓ બફાઈને સુગંધીદાર જુવાર બાજરી અને મેથીનું ખીચું બની તૈયાર થઈ ગયું છે. ગરમા ગરમ આ ખીચું સવારે નાસ્તામાં કે પછી સાંજે સ્નેકમાં અથવા તો ઠંડીમાં રાત્રે ફક્ત એક જ વસ્તુ બનાવી હોય ને તો પણ ચાલે તેવું આ જુવાર બાજરી મેથીનું ખીચું બનાવી અને ખાશો ને તો પેટ પણ ભરાશે, ઓછા તેલમાં સ્વાદિષ્ટ અને જુવાર બાજરીના ગુણો પણ મળશે અને માત્ર 10 મિનિટમાં બની જાય છે. પીરસાયેલા ગરમા ગરમ ખીચા પર થોડું એવું સિંગ તેલ રેડી દઈશું. આજે મારા ઘરે અથાણાનો મેથી મસાલો ન હોવાથી ફક્ત ચીલી ફ્લેક્સ જ સ્પ્રેડ કર્યા છે. આ રીતે ચીલી ફ્લેક્સને બદલે મેથીનો મસાલો કે પછી લાલ મરચું પાવડર સ્પ્રેડ કરી અને પછી ખાવ ને તો ગરમા ગરમ આ ખીચું ખાવાની એટલી મજા આવશે ને કે ના પૂછો વાત. પાપડ ખાંડના ઉપયોગ વગર ગરમા ગરમ અલગ રીતથી બનતું નવા સ્વાદનો જુવાર બાજરી અને મેથીના ખીચાને જોઈને જો મોંમાં પાણી આવી ગયું હોય ને તો કોમેન્ટમાં લખી મને જરૂરથી કહેજો. સાથે જ હું પર્સનલી કહીશ કે આ રેસીપી એક વખત બનાવજો અને ખરેખર સ્વાદમાં ભાવે ને તો રેસીપી લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને હા, અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો જેથી ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.